વેલકમ ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 11 યુનિટ 3 એના ટ્રુ ફોલ્સ ઇંગ્લિશ સબ્જેક્ટમાં જોવા જઈ રહ્યા છીએ. તો જુઓ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટ્રુ ફોલ્સ છે એને આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ. ફર્સ્ટ વન ઇઝ ધ ફોરેસ્ટ આર ધ ફાઉન્ડેશન ઓફ ધ હોલ ઇકોનોમી ઓફ ધ હિલ વિલેજીસ. યાની કે જંગલો છે એ ટેકરીવાળા ગામડાઓની અંદર અર્થતંત્રનો મુખ્ય પાયો છે, એટલે એમને રોજીરોટી છે એની અંદર મળતી હોય છે. તો આ સ્ટેટમેન્ટ છે એ ટ્રુ છે. ધીસ સ્ટેટમેન્ટ ઇઝ ટ્રુ કહેવાનું. શું કહેવાનું? આ સ્ટેટમેન્ટ સાચું છે. બરાબર. હવે તમારે આની અંદર સ્કૂલની અંદર એક્ઝામ લેવાય ત્યારે ટ્રુ કે ફોલ્સનો સ્પેલિંગ લખવાનો ઉપરથી હેડિંગમાંથી જોઈને. બરાબર છે. આખું સ્પેલિંગ લખવાનો છે અને નિશાની અથવા TF કરશો તો નહીં ચાલે, ખાલી એટલું યાદ રાખજો. ધ ફોરેસ્ટ ઓફ તેહરી ગઢવાલ વર એક્સપ્લોઇટેડ ટુ સપ્લાય ટીમર ફોર ધ એક્સપાન્ડિંગ રેલવે નેટવર્ક. એટલે તેહરી ગઢવાલના જંગલોને જે રેલવેનું વિસ્તરણ થઈ રહ્યું હતું, નેટવર્કને, પાટાને, ટ્રેકને વિસ્તારતા હતા, એમાં લાકડાની જરૂર પડે એના માટે તેહરી ગઢવાલના જંગલોને કાપવામાં આવતા. એક્સપ્લોઇટ એટલે કાપવામાં આવતા હતા. તો આ સ્ટેટમેન્ટ પણ ટ્રુ છે. નંબર 3 છે યુરોપિયન્સ ઇન મસૂરી વોન્ટેડ કલ્ટિવેશન ઓફ ઇન્ડિજિનસ ફોડર ટ્રીઝ. એટલે યુરોપિયનના લોકો છે મસૂરીની અંદર લોકલ ઘાસચારાના વૃક્ષો વાવવા ઈચ્છતા હતા. તો એ ફોલ્સ છે. તો શું ફોલ્સ છે? તો ઇન્ડિજિનસ ફોડર ટ્રીઝ નહીં પણ કોમર્શિયલ ટ્રીઝ, પોટેટોઝ જે વેચીને લોકો વધારે પૈસા કમાઈ શકે એવા વૃક્ષો વાવવા ઈચ્છતા હતા. ઇન્ડિજિનસ ફોડર ટ્રીઝ એટલે લોકલ લોકોને જે ઘાસચારો મદદ કરે રોજીરોટી કમાવામાં એવા થાય, પણ એવા નહોતા વાવવા ઈચ્છતા. એટલે ફોલ્સ છે. સ્ટેટમેન્ટ ફોલ્સ છે. ધ પીપલ ઓફ તેહરી ગઢવાલ બિગેન અ નોન કોઓપરેટિવ મૂવમેન્ટ ટુ ઓબ્ટેન જસ્ટિસ ઇન ઓપોઝિશન ટુ ધ ઓપ્રેસિવ ફોરેસ્ટ લોઝ. તેહરી ગઢવાલના લોકોએ જંગલનો જે ઘાતકી નિર્ણય હતો, ક્રૂર નિર્ણય હતો, એનો વિરોધ કરવા માટે અસહકારની ચળવળ શરૂ કરી હતી. તો ધીસ સ્ટેટમેન્ટ ઇઝ ટ્રુ. પછી નંબર 5 છે ટ્રી લવર્સ કેમ ફોરવર્ડ ટુ સેવ પોપ્યુલર ટ્રીઝ અંડર ધ લીડરશીપ ઓફ સુંદર બહુગુણા. તો વૃક્ષ પ્રેમી લોકો સુંદર બહુગુણાની નેતાગીરી નીચે પોપ્યુલરના વૃક્ષોને બચાવવા માટે આગળ આવ્યા હતા. તો એ સ્ટેટમેન્ટ ફોલ્સ છે. શું ફોલ્સ છે? તો પોપ્યુલરની જગ્યાએ દેવદાર આવે. શું આવે? દેવદારનું વૃક્ષ હોય ને તો સાચું આવે, અને પોપ્યુલર છે એ ખોટું છે. નંબર 6 છે કન્ઝર્વેશન ઓફ ફોરેસ્ટ ઇઝ અવર મોરલ ડ્યુટી. એટલે જંગલોની જાળવણી કરવી, એનું રક્ષણ કરવું એ આપણી નૈતિક ફરજ છે. તો એ સ્ટેટમેન્ટ છે ઉપરનું 5મું રોંગ હતું એ મેં કર્યું છે. અત્યારે 6 છે ને એ સાચું છે, યાદ રાખજો. નંબર 7ની અંદર ધ વિમેન ઓફ કાંગડ વર ઓફર્ડ વર્ક બાય ધ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. એટલે કાંગડની સ્ત્રીઓને જંગલ વિભાગ દ્વારા કામ આપવામાં આવતું હતું. એ ફોલ્સ છે, ખોટું છે. કેવું છે? ફોલ્સ. શા માટે ફોલ્સ છે? તો વિમેનની જગ્યાએ મેન હોય ને તો સાચું આવે. પુરુષોને કામ આપવામાં આવતું હતું, સ્ત્રીઓને નહીં. નંબર 8 છે MMD ડિસાઇડેડ ટુ રિવાઇવ ધ ડિગ્રેડેડ ફોરેસ્ટ. એટલે મહિલા મંગળ દળ છે એમણે નાશવંત જંગલોને પુનર્જીવિત કરવાનો નિર્ણય કર્યો હતો. એ સ્ટેટમેન્ટ ટ્રુ છે. નંબર 9 છે ધ મહિલા મંગલ દળ અગ્રી ટુ પ્લાન્ટ પોપ્યુલર ટ્રીઝ. એ ફોલ્સ છે, ખોટું છે. શું કામ? કે એ લોકો પોપ્યુલરના વૃક્ષો વાવવા માટે સંમત થયા નહીં હતા. તો મહિલા મંગલ દળ ડીડ નોટ અગ્રી હોય ને તો સાચું આવે, ડીડ નોટ અગ્રી. નંબર 10 છે ધ વિલેજ વિમેન વર ડિટરમાઇન્ડ ટુ સેવ ધ લાસ્ટ પેચ ઓફ ટ્રીઝ. એટલે ગામની સ્ત્રીઓ છે એ વૃક્ષનો છેલ્લામાં છેલ્લી ડાળી અથવા ડાળખી હોય એ બચાવવા માટે દ્રઢ નિશ્ચય હતા. ડિટરમાઇન્ડ એટલે દ્રઢ નિશ્ચય હતા. ધીસ સ્ટેટમેન્ટ ઇઝ ટ્રુ આવશે. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ. વિડીયો ગમે તો શું કરવાનું એ હું તમને ન કહું, બિકોઝ યુ આર ગ્રેટ ગુઝુ ગાઈઝ. થેન્ક યુ અગેન.